નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાંધણ વિદ્યાલયમાં આપનું સ્વાગત છે. આજે બહુ આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર 6 છે, રેખાઓ અને ખૂણાઓ, આનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. જો બહુ આપણે સ્વાધ્યાય 6.2 શીખવા માટે આગળના લેક્ચરમાં આપણે વાત કરી કે બે સમાંતર રેખા હોય, બે રેખાઓની ચર્ચા કરી કે બે રેખા કાં તો એકબીજાને છેદે છે એક બિંદુ, અથવા તો એ સમાંતર હોય છે, છેદતી નથી. હવે જો છેદે છે તેની આપણે આગળ ચર્ચા કરી છે કે અભિકોણ અને રેખિક જોડ છેદે છે, બે મુદ્દાની ચર્ચા કરી છે. સમજો કે બહુ એ બંને એકબીજાને છેદે છે. ઓકે, બે રેખા છે તો આ સામસામેના ખૂણા છે અને આપણે અભિકોણ કીધું. રેખા પરના ખૂણા છે આપણે રેખિક જોડના ખૂણા કીધા. પરંતુ જો બે રેખા સમાંતર હોય તો અને એક મૂકું એની છેદિકા હોય, સમજો રેખા એ એમ બી સી ડી પી ક્યુ આર એસ આવું લખ્યું અને એક મૂકું એની છેદિકા હોય, તો આમ જુઓ તો આ બે રેખા તો છેદે છે, અભિકોણ અને રેખિક જોડ તો લાગુ પડે છે. પણ આ સિવાય અમુક નિયમો છે, અનુકોણ, અંત યુગ્મ કોણ, અંત કોણ, આના વિશે આપણે લોકો અભ્યાસ કરે છે. એમાં જે આ ખૂણો છે એને પહેલા નંબરનો ખૂણો કયો, પી ક્યુ એ. આ ખૂણો છે એને બીજા નંબરનો કહો, પી ક્યુ બી. આ છે ભૂમિને ત્રીજા નંબરનો, આ ચોથા નંબરનો, આ પાંચ છ સાત અને આઠ, આઠ ખૂણા રજૂ કર્યા. તો આગળની વાત કરીએ તો અભિકોણ તમને કહું તો અભિકોણ વાળા ખૂણા કયા હોય, એટલે કે જે છેદે છે એની વાત છે. તો એક અને ત્રણ, બે અને ચાર, પાંચ અને બધી બાજુ બને એક જ રેખા ખૂણા હોય, રેખિક જોડ કહેવાય. પરંતુ બે સમાંતર રેખા હોય, એક એની છેદિકા હોય, તો એનાથી જે બને છે એક કોણ, એક અંત હોય, યુગ્મ કોણ, અંત યુગ્મ કોણ, જે દાખલા આ એ જોડે તો એમાં ખૂણો એક સાથે ખૂણો ચાર સાથે ખૂણો છ જે દાખલા, અને બીજું જોવા જઈએ તો ત્રણ સાથે પાંચ જોઈ શકો છો તમે. તો આ બંને ખૂણાને યુગ્મ કોણના ખૂણા કેમ, જે હંમેશા એકરૂપ હોય છે. પછી આપણે લઈ લઈએ અંત ખૂણા. અંત ખૂણ એટલે શું, કે જે બે સમાંતર રેખા છે એની એક છેદિકા છે, છેદિકાથી જે એક તરફના અંત ખૂણો છે તે હંમેશા પૂરક હોય છે. મેં કેવી વાત કરી લીધું તો આ ખૂણો ચાર અને ખૂણો પાંચ આ ખૂણો પૂરક હોય છે. આ બાજુ હું લેવા જવું તો હું ત્રણ પ્લસ છ બરાબર શું લખી શકું, એકસો ને એસી, કારણ કે અંતઃકોણના ખૂણા પૂરક હોય છે. અને હજુ એક સમજીએ બધું કે અનુકૂળ એ લાકડાના ખૂણા હોય, દાખલા તરીકે બે છે તો બેની સાથે છ, ત્રણ છે બેની સાથે સાત આવે, એક છે બેની સાથે પાંચ આવે, ચાર છે બેની સાથે આઠ આવે. આ રીતે અનુકૂળના ખૂણાઓ કહેવાય. તો આપણે જે પણ બધા પ્રમેય શીખવાના છે તમને પીડીએફમાં આપેલા છે, આ બધા પ્રમેય
શું હેતુ લખ્યું કે બે સમાંતર રેખાની છેદિકાથી બનતા યુગ્મ કોણના ખૂણાઓ હંમેશા એકરૂપ હોય છે તેમ સાબિત કર. બીજું આવે બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા એક તરફના અંતકોણના ખૂણા પૂરક હોય છે પ્રતિપ્રમેય હોય કે બે રેખા હોય ને એની છેદિકા હોય અને એના અંદરના બે ખૂણાનો જો સરવાળો 180 થતો હોય તો એ બે રેખા સમાંતર હોય ઉલટું પણ હોય અને પ્રતિપ્રમેય કહેવાય. તો આપણે આ લોકો અંતયુગ્મ કોણ અંતકોણ અભિકોણ અનુકોણ આ બધી આપણે પ્રમેય છે જે વિધાનો હોય આપણે આગળ બહુ દાખલાઓ ગણશું તેમાં આપણે આનો ઉપયોગ ક્યાંય નથી અહીં કરશું કે દાખલા તરીકે એનો ઉપયોગ દાખલો સમજાવું તમને કે સમજાવવા આપણે શો છે હાલ એ ક્યુ પી શો છે તો આ કેટલો થાય શો એક અને પાંચ અનુકોણના કારણે એ શો થાય. હવે આ શો છે આ કેટલો થાય શો અભિકોણના કારણે એક અને ત્રણ એક અને ત્રણ અભિકોણના કારણે હવે આ 100 થયું તો આ કેટલો થાય 80 અંતકોણના કારણે 3 + 6 = 180 આ 100 અને આ લોગ 80 થાય. હવે આ 100 આ કેટલો થાય 100 કારણ યુગ્મ કોણ 3 અને 5. આ રીતે તમે આડાવાળા કામ કરી શકો ને આ વસ્તુ આગળના ધોરણમાં પણ શીખી લેજો કે બે સમાંતર રેખા હોય અને એની છેદિકા હોય તો છેદિકાથી જે બનતી જોડો છે અભિકોણ રેખિક જોડ અનુકોણ અંતકોણ યુગ્મ કોણ આ બધી છોટી ચર્ચા કરી તો 6.2 માટે લોકો આપણે આનો ઉપયોગ કરી અને દાખલાઓ ગણવાના છે. તો આપણે તમારું પાઠ્યપુસ્તક છે એમાં જો પેલો દાખલો જે આકૃતિ આકૃતિ આપેલું છે એક સને વાયના મૂલ્ય શોધો. સૌથી પહેલા લોકો એક સને વાયના શું શોધવાના છે આકૃતિ જોઈએ 50 + x = 180 કારણ રેખી જોડના સમજો આ રેખા છે તેના ઉપર આ બે ખૂણા બને આ બંનેનો સરવાળો કેટલો થાય 180 કારણ રેખી જોડ તો એક ખૂણો 50 છે આ શોધો છો તેને આપણે કરતા બનાવી લો x બરાબર થઈ ગયું 130 આપણને એક કિંમત મળી. હવે આપણે આ મેળવું હોય બે રેખા છેદતી છે છેદતી બે રેખાના સામસામેના ખૂણા બહુ અભિકોણના હોય એટલે કે સરખા હોય તો હું લખી શકું તેથી વાય બરાબર 130 કારણ શું લખું અભિકોણ કારણ કે કોઈ પણ બે રેખા છેદે એના સામસામેના ખૂણા અભિકોણના હોય જે આપણે થોડી વાર પહેલાં ચર્ચા કરી છે તો આ મને મળી ગયું 2x અને મને મળી ગયું વાય. x અને y ની કિંમત જોશું તો બંનેની કિંમત કેટલી છે 130 એનો અર્થ લખી શકું કે અહીંયા x અને y એ સમાંતર છે
तो अगर बात करिए तो यहां आपको अभिकोण अनुकोण युग्मकोण अंतःकोण रैखिक जोन आ लागू पड़े हजु જોઈએ તો સીધી સમાંતર EF છે એટલે કહેવાનો અર્થ ભગવાન ત્રણેય રેખા સમાંતર છે તો એની અંદરના જે બધા આ બધા નિયમો છે એ લાગુ પડશે અને Y જેમ Z બરાબર 3 જેમ 7 આ Y છે આ Z છે સૌથી પહેલા લખી લખી ચાલો ગુણોત્તર આવ્યો છે એટલે કે ધારો કે Y બરાબર 3x અને Z બરાબર શું 7x છે તો x નું મૂલ્ય શોધો એટલે x આજ એનું મૂલ્ય શોધવાનું છે એમ તો લખી શકું કે આકૃતિમાં AB સમાંતર CD તેમજ CD સમાંતર EF હોવા ખૂણો x બરાબર ખૂણો z થાય તો તમે કહેશો સર આ તો સીધો મગજમાં નહીં બેસે ઓકે તો અહીંયા આપણે અંતયુગ્મકોણ થાય અને પછી વાય કોણ અનુકોણ આગળ શીખવાયું એ રીતે હું તમને સમજાવી દઉં કે દાખલા તરીકે હું z આકાર લઉં તો x આપો આઈ શું હોય છોકરા x અને આ જેટલું હોય એટલું જ આ હોય આને કયો ખૂણો કહેવાય મૂકું અનુકોણ એટલે x બરાબર શું થાય z કહેવાનો અર્થ છે કે જે z ની કિંમત છે એ જ કેની કિંમત થઈ ગઈ બધું x ની આમ તો હું x તારવો છે આપણે x શોધવો છે હું તો કહું આને કે ધારી પડતા બે ગુણો થઈ ગયા તો તેથી x ની જે કિંમત છે એ પણ થઈ ગઈ z ની એટલે કે 7 કે થઈ ગયો તો હવે જોવા જઈએ તો AB સમાંતર CD હોવાથી આ અંતઃકોણ બનશે x + y = 180 કારણ કે અંતઃકોણ લખી શકાય તો x એટલે શું x એટલે z તો z એટલે 7 કે y એટલે 3 કે બરાબર 180 7 એટલે 3 10 કે બરાબર 180 તો k બરાબર 18 પણ મારે જોઈએ છે બકુ x ની કિંમત x એટલે આપણે વાત કરી કે x બરાબર શું લીધું આપણે બકુ 7 કે તો 7 ગુણ્યા 18 x ની કિંમત લીધી રૂપિયા 126 આ રીતે હું આપણે દાખલાને કરી શકું થોડું લગન જોઈને એમ લાગે કે નવી જ પણ સમજો આગળના નિયમો ખબર હોય તો તરત આપણને આવડી ગયું જોઈ બકુ હવે આપણે ત્રીજો દાખલો આકૃતિમાં AB સમાંતર CD છે આ બે બાજુ છે ને બધું સમાંતર છે એવું કીધું છે EF લંબ CD EF દોરેલું છે CD ઉપર લંબ છે લંબનો અર્થ તમે જાણતા હશો કે ખૂણો EFB બરાબર શું કહેવાય બધું 90 લંબ એટલે કાટખૂણે હોય અને GEB GED 126 છે તો AGE GEA અને FGE મેળવો બહુ સરળ લખો લખો આકૃતિ AB સમાંતર CD હોવાથી આવો 126 છે તો આખો કોણ બની જાય કયો જોવો તો A G E બરાબર G E D કારણ કે અંતઃ યુગ્મ કોણ નિરાતે જોવો તો J A G E G E D સરખા છે કેમ કારણ કે દેખા સમાંતર છે અને
આની છે ની વાત એ ઉપર તો જી એ ની 226 છે એનો અર્થ એ જી ઈ મળ કેટલું થઈ ગયું બાપુ 126 મળી ગયું બાપુ હવે તો હવે અહીંયા બાપુ એક રેખા બનવા ખૂણા છે તો આ બે રેખી જો લઈ લો શું થાય ખૂણો એ જી ઈ પ્લસ ઈ જી એ બરાબર 180 કારણ રેખિક જોડ તો એ જી ઈ 126 છે ઈ જી એ આપણે શોધવું છે બરાબર 180 તો ઈ જી એ 180 માઇનસ 126 એટલે હું બાદબાકી કરીશું 54 આવશે આ 110 છે તો ક્યુ આર એ
વેચવાની જરૂરિયાત નથી, જરૂર તો આ છે. તો હવે એ મળશે. હવે હું લઈ લઉં કે આસન કોણ કયું ક્યુ આર એમ વાર પહેલા બે ભાગ પહેલા કયો ભાગ તો ક્યુ આર એસ પ્લસ એસ આર એમ કારણમાં લખું છું કે આસન કોણ ની જોડ તો ક્યુ આર એમ 110 છે મૂકું આ આપણે શોધવો છે ક્યુ આર એસ અને આ આપણને મળ્યું 50 અને આ બાજુ લ્યો તો ક્યુ આર એસ બરાબર 110 માઇનસ 50 60 આવશે. આ રીતે દાખલા કરી શકાય. આકૃતિ જોઈને આપણને બહુ વિશેષ લાગતું હોય પણ સહેલું છે.